मित्रों नेक्स्ट प्रश्न ध्यान में लईए। रकम तमारी समक्ष छे के सुरेख आयोजन ना प्रश्न में हेतुलक्षी विधेय हूँ छु। मित्रों कोईपण हेतुलक्षी विधेय कोने कहेवाय? तो तमारे जे कोईपण प्रकारनी माहितीओ आपी होय एमां नफो मेळववानो होय, खर्च मेळववानो होय, એટલે કે નફાનું મહત્તમ મૂલ્ય મેળવવાનું હોય, એટલે કે ખર્ચનું ન્યૂનતમ મૂલ્ય મેળવવાનું હોય, એટલે કે આ જે વાત કરું છું હું મહત્તમ અને ન્યૂનતમ, હું કઈ વાત કરવા જઈ રહ્યો છું? તો કે મહત્તમ અને ન્યૂનતમ વસ્તુઓ જે તમે મેળવવા જઈ રહ્યા છો એ મેળવવું, એટલે હેતુલક્ષી વિધેય। કારણ કે મૂળ હેતુ તમારો શું હોય? તો કોઈ પણ પ્રશ્નનો મૂળ હેતુ કાં તો નફો મેળવવો હોય, કાં ખર્ચ ઘટાડવો એવો હોય, એટલે કે નું ઇષ્ટતમ આવે। ઇષ્ટતમ શબ્દ કોના માટે વપરાય ભાઈબંધ? તો કે ઇષ્ટતમ એટલે કે મહત્તમ પ્લસ ન્યૂનતમ, મહત્તમ કે ન્યૂનતમને ઇષ્ટતમ કહેવાય। મહત્તમ કે ન્યૂનતમ મૂલ્ય એટલે કે ઇષ્ટતમ મૂલ્ય, એટલે કે હેતુલક્ષી વિધેયનો હેતુ એ જ હોય છે કે ઇષ્ટતમ મૂલ્ય મેળવવું, હેતુલક્ષી વિધેયના આધારે મળે પૂરું। તો આ વસ્તુ જ્યારે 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 તમને પૂછવામાં આવે કે હેતુલક્ષી વિધેયનો મૂળભૂત સ્ત્રોત શું હોય છે, તો હેતુલક્ષી વિધેયનો મૂળભૂત સ્ત્રોત એટલે કે તમારે કોઈ પણ વિધેયનું ઇષ્ટતમ મૂલ્ય મેળવવું એ રહેશે। ઓકે મિત્રો,